નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી શાંતિપની વિદ્યાલય સ્ટાર બેઝ વતી આપ સૌનું સ્વાગત કરું છું। આજે આપણે ચેપ્ટર 13 જે ચાલે છે તેમાં સ્વાધ્યાય 13.8 નો અભ્યાસ કરવાનો છે। પરંતુ એ પહેલા થોડીક માહિતી આપી દઈએ કે તમને ખ્યાલ છે તેમ ગવર્મેન્ટે ધોરણ 9 થી 12 માં આ વર્ષ માટે 30% કોર્સ કટ કર્યો છે, બરોબર છે, બધા જ વિષયમાં। તો તેની સંપૂર્ણ માહિતી તમને આવતા સોમવારે સ્કૂલ પર આવશો ત્યારે લેખિતમાં આપવામાં આવશે, બરોબર છે। એ તમે ઘરે જઈને બુકમાં ટીક કરી શકો છો। જે ચેપ્ટર તમે ભણી ગયા છો બધા જ વિષયમાં, તે એવું નથી કે તે આવતી એક્ઝામમાં નથી આવે એટલે ફેલ થઈ ગયા કે એવું। એ બધા ચેપ્ટરો છે તે 10મા ધોરણ માટે તો ખૂબ જરૂરી છે, બરોબર છે। પરંતુ હવેથી આપણે જે ચેપ્ટરો જોશું એમાં માત્ર જે એક્ઝામ આવવાની છે તેને રિલેટેડ જ આપણે જોશું, બરોબર છે। જે કટ થયેલું છે તે જોશું નહીં, ઓકે। તો આપણે 13.8 જે સ્વાધ્યાય છે તે જોઈએ। તો આ સ્વાધ્યાયમાં શું આવે છે? તો હવે છેલ્લી વસ્તુ રહી છે ગોળાનું ઘનફળ। આ ચેપ્ટર આપણે ઘણા ટાઈમથી ચાલે છે કે જેમાં 8 સ્વાધ્યાય છે, 7 સ્વાધ્યાય આપણે જોઈ ગયા। રિવાઇઝ કરી દઈએ તો 7મું સ્વાધ્યાય શું હતું? પહેલું સ્વાધ્યાય શું હતું? 13.1 તો કે એમાં સમઘન લંબઘનનું પૃષ્ઠફળ। બીજું સ્વાધ્યાય હતું તે નળાકારનું પૃષ્ઠફળ। ત્રીજું સ્વાધ્યાય હતું તે શંકુનું પૃષ્ઠફળ। ચોથું સ્વાધ્યાય ગોલકનું પૃષ્ઠફળ, બરોબર છે। 4 સ્વાધ્યાય પછી 5મું સ્વાધ્યાય શું હતું? તો કે સમઘન લંબઘનનું ઘનફળ। 6થું સ્વાધ્યાય છે નળાકારનું ઘનફળ। 7મું સ્વાધ્યાય છે શંકુનું ઘનફળ અને 8મો જે સ્વાધ્યાય છે તે ગોલકનું ઘનફળ, બરોબર છે। બહુ જ સહેલું સૂત્ર છે અને ખાસ આ સ્વાધ્યાયમાં 6 થી 10 દાખલા કેન્સલ કર્યા છે, એટલે 1 થી 5 દાખલા જ આપણે જોવાના છે। આવું બધા સ્વાધ્યાયમાં છે, બરોબર છે। આપણે આગળના સ્વાધ્યાય ગણી ગયા, બધા જ દાખલા ગણ્યા, પણ હવે તમે જ્યારે જોશો, તમને સોમવારે આપશું માહિતી, ત્યારે એક સ્વાધ્યાયમાં 10 દાખલા હોય તો 5 થી 7 દાખલા કેન્સલ કરેલા છે, બરોબર છે। તો તમે એ ચેક કરી લેજો। અત્યારે જોઈએ તો ગોળાનું ઘનફળનું સૂત્ર, તો આપણે એને કહીશું ગોલકનું ઘનફળ। તેનું સૂત્ર છે 4/3 પાઈ r નો ઘન। શું છે? 4/3 પાઈ r નો ઘન। આ ઘનફળનું છે। હવે જો પૃષ્ઠફળ આને મિક્સ ન થઈ જાય, કેમ કે ગોલકનું જે પૃષ્ઠફળ હતું, કુલ પૃષ્ઠફળ સૂત્ર શું હતું? 4 પાઈ r નો વર્ગ। ગોલકનું કુલ પૃષ્ઠફળ શું હતું? 4 પાઈ r નો સ્ક્વેર। અર્ધગોલકનું કે તો શું હતું? અર્ધગોલકનું પૃષ્ઠફળનું સૂત્ર હતું 2 પાઈ r નો વર્ગ, બરાબર। અને અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું હતું? 3 પાઈ r નો સ્ક્વેર, બરાબર। આ ત્રણ સૂત્ર પૃષ્ઠફળના। જ્યારે ઘનફળમાં એક જ આવે, 4/3 પાઈ r નો ઘન। શું ફેર પડ્યો? તો કે વર્ગ હતો ને ઘન થઈ ગયો ને છેદમાં 3, બંને બાજુ 3 એડ થઈ। આ ખાસ ધ્યાન રાખવાનું। તો ઘનફળનું સૂત્ર એક જ છે। આના આધારે આપણે દાખલાઓ જોઈએ, જેમાં r એટલે ત્રિજ્યા છે, પાઈ તો કિંમત હોય, 4/3 આંકડા છે। બહુ સિમ્પલ છે। ચાલો તો સ્વાધ્યાયના દાખલાઓ જોઈએ। ચાલો પહેલો દાખલો આવો છે કે ત્રિજ્યા પરથી ગોળાનું ઘનફળ શોધો। ત્રિજ્યા આપી છે 7, તો ત્રિજ્યા r આપી છે, આને શું કહેશું? r। તો ઘનફળ તો સીધું સૂત્ર છે, ગોળાનું કે ગોલકનું ઘનફળ બરાબર 4/3 પાઈ r નો ઘન। તો 4/3 પાઈ તો એટલે શું? તો કે 22/7 r નો ઘન એટલે કે 7 3 વાર લખવાનું ને, ઘન એટલે 3 7 વાર, બરાબર, ઓકે। ચાલો છેદ ઉડાડો તો 7 7 કેન્સલ। હવે કે છેદ ઉડે નહીં, તો વધ્યું શું? 4 × 22 × 7 × 7 એના છેદમાં 3। તો બધાનો ગુણાકાર કરો તો ગુણાકાર આવશે 43/12/3। આને કઈ પોઈન્ટમાં કાઢવાની જરૂર નથી। જો તમે ભાગાકાર કરીને પોઈન્ટમાં કાઢો તો પણ વાંધો નથી। આને કહેવાય સેન્ટીમીટરનો ઘન, કારણ કે ઘનફળ શેમાં આવે? ઘનમાં આવે, બરોબર છે। તો આ તમારો જવાબ। બહુ સહેલો છે। ત્રિજ્યા આપી તેને સૂત્રમાં કિંમત મૂકો। ચાલો આવો બીજો દાખલો જોઈએ। બીજો દાખલો આવો છે કે ત્રિજ્યા 0.63 મીટર હોય તો ઘનફળ શોધો। તો r બરાબર કેટલું છે? 0.63 ને શું કહેવાય? તો કે 63/100 મીટર। પોઈન્ટ કાઢો એટલે 100 કહેવાય। સૂત્રમાં કિંમત મૂકીએ, ગોલકનું ઘનફળ બરાબર 4/3 પાઈ r નો ઘન। 4/3 પાઈ એટલે 22/7 r નો ઘન એટલે કેટલા? 63/100 × 63/100 × 63/100
છેદ ઉડે 7 9 63 બરાબર 3 3 9 બરાબર। હવે જે આ પોઈન્ટ છે 0 છે એને કઢાય ને એના પોઈન્ટ કાઢી લેવા તો વધ્યું શું 4 ગુણ્યા 22 અહીંયા 3 63 ગુણ્યા 63 એના છેદમાં કેટલા તો 2 2 4 ને 2 6 મીંડા એકની પાછળ ચલો 4 22 3 63 ને 63 નો ગુણાકાર કરવાનો મેં ગુણાકાર કરી રાખ્યો છે જેનો ગુણાકાર આવે છે 10 47 816 બરાબર આટલો ગુણાકાર આવે છે તમારે જાતે કરવાનો છે એના છેદમાં 6 મીંડા 2 4 અને 6 હવે શું કરવાનું પોઈન્ટ કાઢવાના તો 1 2 3 4 5 6 એટલે ક્યાં આવે અહીંયા આવે 6 પછી 1.047816 મીટરનો ઘન કારણ કે માપ શેમાં પૂરતું મીટર આ તમારો દાખલો પૂરો બરાબર ખાલી ગુણાકાર એક મોટો આવે છે બાકી નીચે તો આંકડાઓ છે એટલે પોઈન્ટ કાઢવામાં સરળતા રહે તો બહુ સહેલો દાખલો છે આ ચાલો બીજો દાખલો જોઈએ ચાલો બીજો દાખલો આવો છે કે જેમાં બે દાખલાઓ છે કે આપેલ વ્યાસવાળા નક્કર ગોળા દ્વારા વિસ્થાપિત થતા પાણીનું કદ શોધો બે દાખલા છે એક 28 સેમી વ્યાસ આપ્યો છે ને એક 0.21 સેમી 21 મીટર આપ્યો બરાબર તો પહેલો દાખલો તમને હોમવર્કમાં આપું છું 28 છે એટલે અડધું કરો એટલે 14 અને સીધું સૂત્રમાં કિંમત મૂકો બરાબર વિસ્થાપિત થતા પાણીનું કદ શોધો કદની વાત આવે એટલે ઘનફળ શોધવાનું અને ગોળાની વાત છે એટલે બરાબર ગોલકનું ઘનફળ હું તમને ગણાવું છું બીજું કે 0.21 જે પોઈન્ટમાં આપ્યો છે બરાબર તેનું ઘનફળ કઈ રીતે શોધો તો તમને વ્યાસ આપ્યો છે 0.21 મીટર ત્રિજ્યા કઈ રીતે લખાય તો કે ત્રિજ્યા લખવું હોય તો 0.21 ના છેદમાં મારે 2 લખવું પડે બરાબર એટલે આને શું કહેવાય 21 ના છેદમાં એકમ દશક ને 100 એટલે 2 ગુણ્યા 100 આવું થયું અને 200 નો કરાય આને આમ નામ જ રહેવાય બરાબર હાલ હવે આ સેમીમાં મીટરમાં તમને શું આવી ગયું ત્રિજ્યા હવે ઘનફળ શોધી લેશે તો સૂત્ર મૂકવાનું ગોલકનું ઘનફળ બરાબર 4/3 પાઈ r નો ઘન 4/3 પાઈ એટલે 22/7 ઘન એટલે કેટલા તો કે 21/2 ગુણ્યા 100 પાછા 21/2 ગુણ્યા 100 ત્રીજી વાર 21/2 ગુણ્યા 100 ચાલો હવે જો છેદ ક્યાં ક્યાં ઉડે છે તો જો 2 2 4 અને આ 4 તો ગયું ઓકે આ 2 વડે ચાલે 11 2 22 એ પણ ગયું હવે જો 3 7 21 ને આ 7 ને આ 7 11 વધ્યું શું 11 ગુણ્યા 21 ગુણ્યા 21 આખાના છેદમાં 2 મીંડા 4 મીંડા અને 6 મીંડા બરાબર ચાલો 21 ગુણ્યા 11 કરો તો જવાબ આવશે 4851 એના છેદમાં એકની પાછળ 6 મીંડા બરાબર હવે તો કે 6 પોઈન્ટ કાપવાના તો 4 છે તો શું આવે 1 2 3 4 પછી પાંચમો 0 છઠ્ઠો 0 ને પછી પોઈન્ટ એમ થાય તો શું આવે 0.004851 જો 1 2 3 4 5 ને 6 પછી પોઈન્ટ એટલે 2 0 એડ કરવા પડે તો આ તમારે શું આવ્યું મીટરનો ઘન તો આટલું કદ જે છે પાણી દ્વારા વિસ્થાપિત થાય બરાબર સેમ આવો દાખલો છે પહેલો 28 સેન્ટીમીટર વાળો તમારે શું કરવાનું તો કે ત્રિજ્યા મેં ભાગ્યા 2 કર્યું તો 28/2 એટલે કેટલું થશે 14 અહીંયા બધે શું મૂકવાનું r ના ઘનમાં 14 નો ઘન એટલે 14 3 વાર પછી છેદ ઉડાડીને કાર્યક્રમ કરવાનો છે ને ચાલો ચાલો ત્રીજો દાખલો જોઈએ ત્રીજો દાખલો આવો છે કે એક ધાતુના ગોળાનો વ્યાસ આપ્યો છે 4.2 સેન્ટીમીટર જો તેના દ્રવ્યની ઘનતા 8.9 ગ્રામ પ્રતિ સેમીનો ઘન એટલે કે જે દ્રવ્ય છે એની ઘનતા કેટલી છે તો કે 8.9 ગ્રામ પ્રતિ સેમી એટલે કે 1 સેમીનો ઘન હોય તો કેટલું ગ્રામ 8.9 ગ્રામ તો તેનું દળ શોધો એટલે કે આપણે ઘનફળ શોધવાનું છે અને એને ગુણ્યા કેટલા કરવાના 8.9 બરાબર એટલે એટલા ગ્રામ આપણું દળ આવી તો ઘનફળ શોધવું છે તો વ્યાસ આપણને આપ્યો છે 4.2 સેન્ટીમીટર તો ત્રિજ્યા કેટલી થાય 8 તો 4.2 ભાગ્યા 2 કરવું પડે તો 4.2 નું શું થાય તો કે 2.1 સેમી થાય ને 42 નું અડધું 21 એટલે 2.1 તો સીધું હવે શું ગોતશું ગોલકનું ઘનફળ ઘનફળનું સૂત્ર 4/3 પાઈ r નો ઘન
4/3 પાય એટલે શું થાય 22/7 r નો ઘન એટલે 21 થશે ને 21/10 21/10 21/10 2.1 એટલે શું લખ્યું 21 ચલો છેદ ઉડાડો તો જો 3 7 21 ના 7 7 ગયા બરોબર વધ્યું શું 4 × 22 × 21 × 21 છેદમાં 10 10 10 એટલે 1000 તો બધા ગુણાકાર આવે છે 38000 ગુણાકાર તૈયાર કરેલો છે મેં 38808 કેટલો આવે છે 38808 તેના છેદમાં 1000 પોઈન્ટ કાઢીને શું થાય એકમ દશક 100 અને 1000 એટલે શું થશે 3 જે આવે છે હવે જે જવાબ આવે છે તમારે એ આપણે અત્યારે આમ જ રાખીએ પોઈન્ટ કાઢવો નથી બરોબર કારણ કે જે આનો ગુણવાનો છે ને દળ સાથે તો પોઈન્ટ નથી કાઢવો ભલે સેમીનો ઘન તો આ શું ઘનફળ આવ્યું 38808 છેદમાં 1000 નો પોઈન્ટ કાઢ્યો નહીં કારણ કે હજી ગુણવાના છે બરોબર હવે વાત કરીએ તો આપણને શું દળ આપ્યું છે કે 8.9 ગ્રામ પ્રતિ સેમીનો ઘન એટલે શું કહેવાય તો કે 1 સેમીનો ઘન હોય તો દળ કેટલું છે 8.9 ગ્રામ છે આપણે તો કેટલું છે 38808 સેમી એના છેદમાં 1000 સેમીનો ઘન તો આપણું દળ કેટલું થાય તો આનો ગુણાકાર એની સાથે થયો બરોબર તો શું આવે 38808 છેદમાં 1000 એને ગુણ્યા 89 છે આ તો શું કહેવાય 89/10 કહેવાય 8.9 હવે તમારે શું કરવાનું છે તો આનો ગુણાકાર રાખવાની સાથે કરવો અને છેદમાં કેટલા તો કે 10 ની પાછળ એક એટલે 4 મીંડા છે ચાલો આનો ગુણાકાર મેં કરેલો છે જે આનો ગુણાકાર આવે છે તે આવે છે 35 34 53 912 કેટલો આવે છે 34 53 912 આટલો ગુણાકાર આવે છે છેદમાં તો 4 મીંડા છે તો 4 આગળ પછી પોઈન્ટ કાઢો એટલે 1 2 3 4 એટલે ક્યાં અહીંયા આવે તો 345.39 ગ્રામ આટલું વજન હોય ગોળાનું બરોબર ને બહુ સિમ્પલ દાખલો છે માત્ર આંકડા મોટા આવે છે તમને વ્યાસ આપ્યો તો વ્યાસ પછી તમને ઘનફળ મળ્યું ઘનફળ પછી દળ લગાડ્યું હતું 1 ગ્રામના 8.9 1 સેમીના 8.9 ગ્રામ તો આપણે આવ્યું ને કેટલા તો કે આને બધા ગુણ્યા 8.9 પોઈન્ટ કાઢ્યું ઉપરનો ગુણાકાર નીચે 0 બરોબર તો આટલા દાખલા રાખીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે બાકીના જે 3 દાખલા છે તે જોશું બરોબર છે એટલે આ ચેપ્ટર આપણું અહીંયા પૂરું થશે તો આવતા લેક્ચરમાં મળશું નમસ્કાર